નાનકડો પિયાનો વાદક. લેખક બ્રિજ કોઠારી. એક નાનો છોકરો હતો, નામ એનું અઝુલ. એને પિયાનો વગાડવો ખૂબ ગમતો. એનું સપનું હતું એક દિવસ પિયાનો વાદક બનવું. અઝુલ દર રવિવારે પિયાનો શીખવા જતો અને દરરોજ રાતે સૂતા પહેલા અભ્યાસ કરતો. અઝુલને સારું આવડતું કારણ કે તે ખૂબ ખંતીલો હતો. તે કદાચ તેના દાંત સાફ કરવાનું ભૂલી જાય, પણ પિયાનો વગાડવાનું કદી ન ભૂલતો. એક દિવસ વિક્કી તેની પિયાનો શિક્ષિકાએ કહ્યું, અઝુલ, આવતીકાલે તારે ઘણા પ્રેક્ષકોની સામે કાર્યક્રમ આપવાનો છે. તું સારો પિયાનો વાદક થઈ રહ્યો છે. તારી આંગળીઓ તો ખિસકોલીની જેમ પિયાનોની ચાંપો ઉપર ફરે છે, પણ તોય કંઈક ખૂટે છે. તે શું છે? અઝુલને એ જ જાણવું હતું. એને માત્ર સારા પિયાનો વાદક નહીં, પણ ખરેખર એક મહાન પિયાનો વાદક બનવું હતું. વિક્કીએ સ્મિત કર્યું. એણે અઝુલના કાનમાં પિયાનો શિક્ષકનું રહસ્ય કહ્યું. તું દિલથી વગાડ, માત્ર તારી આંગળીઓથી નહીં. હંમેશાની જેમ વિક્કીએ એનો સ્ટીકરનો ડબ્બો કાઢ્યો. અઝુલે હાથ લંબાવ્યો અને વિક્કીએ પતંગિયાનું સુંદર રંગોવાળું સ્ટીકર ચોંટાડી દીધું. જ્યારે તું દિલથી વગાડવા ઈચ્છે ત્યારે આ પતંગિયાનો વિચાર કરજે, તેણે કહ્યું. તે દિવસે જ્યારે બીજા બાળકો બગીચામાં રમતા હતા ત્યારે અઝુલ તો બસ તેના પતંગિયાને તાકી રહ્યો. એ નવાઈ પામ્યો. હું આંગળીઓથી વગાડી શકું છું કારણ કે હું તેને ફેરવી શકું છું. હું પિયાનોની ચાંપોને અડકી શકું છું, પણ મારા દિલથી હું કેવી રીતે વગાડી શકું એ તો મને દેખાતું જ નથી. ઘણા સમય પછી પહેલીવાર અઝુલ પિયાનો વગાડ્યા વગર જ સૂઈ ગયો. કાર્યક્રમની આગલી રાત્રે તેણે રિયાઝ ન કર્યો કારણ કે તેને ખબર જ નહોતી પડતી કે દિલથી તે વળી કઈ રીતે વગાડાય. જેવો અઝુલ જાગ્યો એવો પતંગિયાનું સ્ટીકર જોવા ગયો. ના હોય, સ્ટીકર તો જતું રહ્યું હતું. હવે અઝુલ તો નિરાશ થઈ ગયો, ખરેખર નિરાશ થયો. તેણે પિયાનો વગાડવાનો પ્રયત્ન કર્યો, પણ તેની આંગળીઓ તો ઉપડતી જ નહોતી. પણ તોય ઘડિયાળ કંઈ ચાલતી અટકે? જોતામાં તો કાર્યક્રમનો સમય થઈ ગયો. ગોળાકાર મંચની વચ્ચોવચ્ચ પિયાનો હતો. ફરતે લોકો હારબંધ બેઠા હતા. અઝુલ મંચ પર ગયો અને પિયાનો વગાડવાની પાટલી પર બેઠો. એણે ક્ષણવાર માટે આંખો મીચી દીધી. વિક્કીના શબ્દો યાદ કરીને તેણે પતંગિયાનો વિચાર કર્યો.
શાંત સભાગૃહમાં અઝુલે પાંખોનો ફફડાટ સાંભળ્યો. એક પતંગિયું એના ખભા પર બેસી ગયું અને એક ધૂન ગણગણવા માંડ્યું. અઝુલની આંગળીઓ આપોઆપ જ ફરવા માંડી. એના દિલે પતંગિયાનું ગીત વગાડવાનું શરૂ કર્યું. કેમ છો? આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને નીચે આપેલા બોક્સમાં તમારું કોમેન્ટ પણ જરૂર લખજો.